નમસ્કાર, દિલોક સત્તા શો માં આપનું સ્વાગત છે. અયોધ્યામાં બની રહેલ શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીએ થવાનો છે. આ અંગે રામનગરીમાં તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં રામલલ્લાના ધામના ઉદઘાટનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે ને, તેમ તેમ લોકોના મનમાં આને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ઉત્સુકતા વધી રહી છે. મંદિરમાં પ્રવેશ કેવી રીતે કરવો, મંદિરનું નિર્માણ ક્યાં થઈ રહ્યું છે, મંદિરનું નિર્માણ કાર્ય કેટલે પહોંચ્યું, આવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. દર્શક મિત્રો, રામ મંદિર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપત રાયે એવામાં આવા ઘણા પ્રશ્નો અંગે માહિતી શેર કરી છે. રિપોર્ટ મુજબ તેમનું કહેવું છે કે મંદિરનો ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર થઈ ગયો છે અને પહેલા માળે બાંધકામ ચાલી રહ્યું છે. દર્શક મિત્રો, રામ જન્મભૂમિ સંકુલ 70 એકરમાં ફેલાયેલું છે, તો પછી મંદિર નાના ભાગમાં કેમ બનાવવામાં આવી રહ્યું છે, આ અંગે પણ ચંપત રાયે આપ્યો જવાબ. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં, તો ખબર અનુસાર મંદિર પરિસરમાં ચારેય વેદોની તમામ શાખાઓની પારાયણ અને યજ્ઞ અવિરત ચાલુ છે. આ વિધિ મંદિરના અભિષેક સુધી રહેશે ચાલુ તેવું જાણવા મળી રહ્યું છે. મીડિયા રિપોર્ટ મુજબ રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયનું કહેવું છે કે મંદિર 70 એકરમાં ઉત્તરીય ભાગમાં બની રહ્યું છે, તે દક્ષિણના ભાગ કરતાં ઘણું સાંકડું છે. સવાલ એ થશે કે આ પછી પણ મંદિર આટલા સાંકડા વિસ્તારમાં કેમ બનાવવામાં આવી રહ્યું છે, જ્યારે આટલો 70 એકરનો વિસ્તાર છે ત્યારે. તો આપને જણાવી દઈએ, તેમનું કહેવું છે કે 70 વર્ષથી કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તે આ જમીનને લઈને હતો, તેથી આ જગ્યાએ 3 માળનું મંદિર બનાવવામાં આવી રહ્યું છે. તેનો ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર છે અને પહેલા માળનું બાંધકામ ચાલુ જ છે. આ ઉપરાંત મંદિરની મુખ્ય બાઉન્ડ્રી પણ હશે, તેનું પણ બાંધકામ ચાલી રહ્યું છે. રિપોર્ટ મુજબ ચંપતરાયનું કહેવું છે કે આ મંદિરનું નિર્માણ કાર્ય મે 2022 થી શરૂ થયું હતું. ગુલાબી સેન્ડ પથ્થર રાજસ્થાનના બંસી પહાડપુરનો છે, ફ્લોર માર્બલનો છે અને ગર્ભગૃહમાં સફેદ આરસ છે. તેના નિર્માણમાં 22 લાખ ક્યુબિક પથ્થરનો ઉપયોગ કરવામાં આવશે. આ મંદિરની અમે વાત કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે આગામી 7 થી 8 મહિનામાં 7 વધુ મંદિરો બનાવવામાં આવશે, જેમાં મહર્ષિ વાલ્મીકિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, અગસ્ત્ય, નિષાદરાજ, શબરી અને અહિલ્યાના મંદિરોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પરિસરમાં જટાયુની સ્થાપના પણ કરવામાં આવી છે. અહેવાલો પર નજર કરીએ તો ચંપતરાયે વધુમાં જણાવ્યું કે આ મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓ માટે અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમાં 1 સાથે 25 હજાર શ્રદ્ધાળુઓનો સામાન રાખવા માટે લોકર, પાણી, શૌચાલય, હોસ્પિટલની વ્યવસ્થા છે. મહાનગરપાલિકા પર દબાણ ન વધે તે માટે 2 સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ છે. 0 ડિસ્ચાર્જની સિસ્ટમ છે. વીજળીમાં પણ આત્મનિર્ભરતા છે. 70 માંથી 20 એકરમાં આ મંદિરનું બાંધકામ ચાલી રહ્યું છે, જ્યારે બાકીનો વિસ્તાર હરિયાળીથી ઢંકાયેલ છે. અહેવાલો મુજબ રામલલ્લાની મૂર્તિ અંગે ચંપતરાયે જણાવ્યું કે 5 વર્ષના બાળકનું ડ્રોઈંગ તૈયાર કરવામાં આવ્યું છે. લલાટ સુધીની ઊંચાઈ 51 ઇંચ હોવી જોઈએ, જેમાં દિવ્યતા અને બાળ સુલભતા જેવી પ્રતિમા હશે, તેની પસંદ કરવામાં આવશે. કર્ણાટકના પથ્થરથી 2 મંદિરો બનાવવામાં આવી રહ્યા છે. 1 મકરાણામાંથી બને છે. દક્ષિણ તરફ હનુમાનજી હશે, જ્યારે પૂર્વ બાજુએ પ્રવેશ દ્વાર હશે, જેમાં દિવ્યાંગો માટે વિશેષ વ્યવસ્થા હશે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે રામલલ્લા ને લઈને આ મંદિરને નિર્માણ કાર્યને લઈને તેમને આ માહિતી આપી હતી. રામલલ્લાના દર્શન કર્યા બાદ જ ભક્તો દક્ષિણ દિશામાંથી બહાર નીકળી શકશે, તેમ તેમનું કહેવું છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાયે આ માહિતી આપી હતી કે મહાનગરપાલિકા પર દબાણ ન વધે તે માટે 2 સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ બનાવવામાં આવી રહ્યા છે. તો રામ મંદિર પરિસરમાં વીજળીની પણ સ્વનિર્ભરતા છે તેવું જાણવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ કે તેઓના કહેવા અનુસાર રામ મંદિર પરિસરની અંદર 44 અલગ અલગ દરવાજા બનાવવામાં આવ્યા છે. ભક્તોને પૂર્વ દિશામાંથી મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.